વિડીયોની અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો. રમેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર રમેશભાઈને તાત્કાલિક વેચવાનું છે, તો તમે વહેલી તકે રમેશભાઈનો કોન્ટેક કરજો, કેમ કે અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. અને જો તમને વિડીયો સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. રમેશભાઈ ઓનર છે ટ્રેક્ટરના, ને ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ ફર્ગુસન. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 1999ના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ અત્યારે ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન હોય 100%. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા રમેશભાઈનો કોન્ટેક કરી લેજો. રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર જો તમે રૂબરૂ જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો આ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મોટા ટાયર નવા નાખેલા છે. નવા ટાયર જોવા મળશે મોટા. આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. અત્યારે કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ એક વખત ટ્રેક્ટર જોઈ આવજો. અને તાત્કાલિક વેચવાનું છે, તો વહેલી તકે રમેશભાઈનો કોન્ટેક કરી લેજો. હવે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ગીર સોમનાથ અને સૂત્રાપાડા તાલુકાની અંદર જોવા મળશે. 2,10,000 કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર 2,10,000 કિંમતમાં પણ ફેરફાર થઈ જશે થોડો ઘણો. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રમેશભાઈ નામ 88,493 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.